હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું ઘઉંના લોટમાંથી શીરો। તો આ ઘઉંના લોટમાંથી શીરો બનાવવો એકદમ સહેલો છે। તો આ ટિપ્સ સાથે તમે ઘઉંના લોટનો શીરો બનાવશો તો આપણો શીરો એકદમ કણીવાળો અને દાણેદાર બનશે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। ઘરમાં બધાનો ફેવરિટ તેવો ઘઉંના લોટમાંથી શીરો। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। 1 કપ જેટલો મેં છીણીને દેશી ગોળ લીધો છે। તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। 1 કપ ઘઉંનો જાડો લોટ, 1 કપ જેટલું ઘી અને 1 વાટકી જેટલા આપણે કાજુ બદામને કતરણ કરીને લીધા છે। અહીં તમારી પાસે ઘઉંનો જાડો લોટ ન હોય તો તમે તેની જગ્યાએ ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલીનો લોટ ને તેની સાથે રવો મિક્સ કરીને પણ શીરો બનાવી શકો છો। સૌથી પહેલાં આપણે ગોળનું પાણી કરવા માટે એક તપેલી લેશું। તપેલીની અંદર 2 કપ જેટલું આપણે પાણી ઉમેરી દઈએ। આપણે જે કપથી લોટ લીધો છે તે કપનું માપ રાખીશું, તેનાથી વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો। હવે આપણે 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। હવે આ પાણીની અંદર આપણે 1 કપ જેટલો જે છીણેલો ગોળ લીધો છે તે ઉમેરી દઈએ। તેને આપણે હલાવીને પાણી સાથે મિક્સ કરી દઈશું। તો અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે ગોળની ચાસણી નથી લેવાની, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવાનું છે। તો દોસ્તો તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અને ગોળ પણ સારી રીતના ઓગળી ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું। હવે આપણે એક કડાઈ લેશું, તેની અંદર આપણે જે 1 કપ જેટલું ઘી લીધું છે તે ઉમેરી દઈએ। તો ઘીને આપણે ગરમ થવા દઈશું। તો ઘી ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। હવે તેની અંદર આપણે જે કાજુ બદામનું કતરણ લીધું છે તે ઉમેરી દઈએ અને તેને રોસ્ટ કરી લઈએ। તો આ કાજુ બદામ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ। હવે આપણે જે કાજુ બદામને રોસ્ટ કર્યા છે તે જ ઘીની અંદર આપણે જાડો ઘઉંનો લોટ ઉમેરી દઈએ। તેને આપણે શેકી લેવાનો છે સોનેરી થાય ત્યાં સુધી। જો તમને ઘી થોડું ઓછું લાગે તો તમે હજી પણ તેની અંદર 1 થી 2 ચમચા જેટલું ઘી ઉમેરી શકો છો। તો મેં 1 થી 2 ચમચા જેટલું ઘી ઉમેરી દીધું છે। ફરીથી તેને હું હલાવીને સારી રીતના મિક્સ કરી લઈશ। તો લોટ શેકતી વખતે ગેસની ફ્લેમને સાવ મીડિયમ રાખવાની છે। મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે ઘઉંનો લોટ શેકીશું તો એકદમ સરસ શેકાઈ જશે। તમે જોઈ શકો છો થોડો થોડો આપણો લોટ સોનેરી કલરનો થતો જાય છે, તેમાંથી ઘી પણ છૂટું પડી રહ્યું છે, તમે જોઈ શકો છો। તો આપણો ઘઉંનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે આપણે તેની અંદર જે ગોળનું પાણી કરીને રાખ્યું હતું તે ઉમેરી દઈએ। ગોળનું પાણી ઉમેરતી વખતે તેની અંદર બબલ્સ થાય છે, તમે જોઈ શકો છો। તો ગોળનું પાણી આપણે ઉમેરી દીધું છે। શરૂઆતમાં આ ગોળનું પાણી અને લોટ ઢીલો ઢીલો લાગશે, પછી ધીરે ધીરે પાણી તે એબ્ઝોર્વ કરી લેશે તો આપણો શીરો એકદમ થોડો ઘટ થતો જશે। તો તમે જોઈ શકો છો દોસ્તો આપણો શીરો પાણી એકદમ સરસ એબ્ઝોર્વ કરી લીધું છે। તો હવે તેમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે આ શીરાને સતત હલાવતા રહેવાનો છે। તો આ શીરામાંથી થોડું થોડું ઘી છૂટું પડી રહ્યું છે। હવે તેને હજી પણ આપણે થોડી વાર માટે હલાવીશું તો આપણો શીરો એકદમ કણીવાળો અને દાણેદાર બનશે। તો આ ઘઉંના લોટમાંથી ઘી છૂટું પડી ગયું છે। હવે તેની અંદર આપણે જે રોસ્ટ કરેલા કાજુ બદામ હતા તે ઉમેરી દઈએ। તેને સારી રીતના આપણે શીરાની સાથે મિક્સ કરી લઈશું। તો દોસ્તો તમે જોઈ શકો છો આપણો ઘઉંના લોટમાંથી શીરો બનીને એકદમ સરસ તૈયાર છે। તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ। તો દોસ્તો ઘરમાં બધાનો ફેવરિટ તેવો ઘઉંના લોટમાંથી શીરો બનીને તૈયાર છે। મોંમાં નાખતા જ તરત જ ઓગળી જાય તેવો એકદમ કણીવાળો અને દાણેદાર શીરો આપણે બનાવ્યો છે। તો શિયાળાની ઠંડી હોય
ત્યારે આ શીરો ખાવાની એકદમ મજા આવે છે. તમે આવી રીતના શીરો ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને મારી રેસીપી તમને કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.